Okay. You will go read one the adjustment. આ ટાઇટલ છે ને ટાઇટલ પૂછો. જ્યારે પણ લેસન ચલાવો ને એટલે મારો આ લેસન સ્ટાર્ટ થાય ક્યાંથી ખબર? ક્યાંથી સ્ટાર્ટ થાય? The life is an adjustment. ક્યાંથી સ્ટાર્ટ થાય? The life is an adjustment. When you born on the earth till to die, life is an adjustment. તમે જ્યારે જન્મો છો ત્યારથી માંડીને તમે મૃત્યુ પામો ત્યાં સુધી એડજસ્ટમેન્ટ કરવું. And the person who can adjust himself or herself with the society, he or she is the happiest person on the earth. વ્યક્તિ જે વ્યક્તિ સારામાં સારી રીતે પોતાની લાઈફને એડજસ્ટ કરી શકે એ વ્યક્તિ સુખીમાં સુખી વ્યક્તિ. મેં એવું કીધું માણસ જન્મે ત્યારથી મૃત્યુ પામે ત્યાં સુધી આપણે એડજસ્ટમેન્ટ કરવાનું. I am going to give you the example of myself. Not it's myself for me, no. But I am going to give you only the example. મને એવું હતું કે I want to bear on the I want to bear in the house of Dhirubhai Ambani. I wanted to be here in the house of Dhirubhai Ambani. But fortunately or unfortunately, I born in Mr. Magalal Kapre's family. It is my first adjustment. Right, man? Right? મને એવું કારણ હું ધીરુભાઈ અંબાણીના કુટુંબમાં જન્મ્યો તો કેવું હાવી યાર. ખરેખર મગજમારી જ નહીં. કેમ મગજમારી નહીં? ગર્ભશ્રીમંત. ગર્ભશ્રીમંત એટલે શું? બાળક એના માતાના ઉદરમાં હોય ને ત્યારથી જ એ શ્રીમંત બની જાય, કરોડોપતિ એટલે સાધિપતિ. દુનિયા પરનો પૈસો જ પૈસો. હજુ તો પૃથ્વી પર આવ્યો નથી તે પહેલા જ એક કરોડપતિ બની જાય. એટલે મને એવું કે ભાઈ ધીરુભાઈ અંબાણીનો જન્મેલો તો કેવું સારું. યાર મગનલાલ કાપડી ત્યાં આવી ગયો. આવી જતા આવી ગયો. બીજું શું? ધીસ ઇઝ માય ફર્સ્ટ એડજસ્ટમેન્ટ. આ મારું પહેલું એડજસ્ટમેન્ટ. પછી અત્યારે હું એમ કહું કે હું અમેરિકામાં મરવા માંગુ છું. I want to die in America. Is it possible? Someone say yes sir, it is possible if you go there and stay there till your death. Yeah, it is possible. No doubt. માની લઈએ બે ઘડી કે હું અહીંથી અમેરિકા જાઉં છું અને મારું મૃત્યુ નહીં થાય ત્યાં સુધી હું ત્યાં રહું તો એ અમેરિકામાં મારું મૃત્યુ જે થાય તો બની શકે. ને કોણે કીધું નહીં બને? બરાબર, તમારી વાત સાચી. પણ ઇન બિટવીન હું ત્યાં ગયો પછી 5, 10, 15 વર્ષ પછી મને ચાલ એક કામ કરું, ઇન્ડિયા જાઉં, મારા સગા સંબંધીને મળી આવું અને જરા ખાલી ફરી આવું. પછી પાછો અહીંયા આવીને હું અહીંયા મરાતા સુધી રહેવા. બિલકુલ હાજી વાત. હું બેઠો પ્લેનમાં ઇન્ડિયા આવ્યો બી ખરો પ્લેન ને ત્યાં આગળ હું એરપોર્ટ પર ઉતરી બી ખરો. થયું એવું કે હું બોમ્બે થઈ આવતો તો વચ્ચે વાર્તા પૂરી એક્સિડન્ટ થયો ત્યાં થઈ ગયો. મરવાનું મારું ક્યાં ઈચ્છા હતી? અમેરિકામાં. અરે સાહેબ એવું નહીં થયું, કઈ નહીં એવું નહીં થયું. અહીંયા આવી ગયો બસ 12, 15, 20, 25 જણા કડે બી ગયો. ઓલ ઓફ અસડન એટેક આવ્યો, ઇન્ડિયા મરી ગયો. લ્યો, શું એ શક્ય છે ખરું? તમારું મૃત્યુ, તમારો જન્મ જે છે ત્યાં થવાનો છે ને ત્યાં જ રહેવાનું છે. એ આપણે એડજસ્ટમેન્ટ છે. રાઈટ? હવે મેં કીધું કે જે વ્યક્તિ સારામાં સારું એડજસ્ટમેન્ટ કરે ને એ વ્યક્તિ સુખીમાં સુખી. શેક્સપિયરનું નામ કદાચ તમે સાંભળેલું હશે કે નહીં સાંભળેલું? શેક્સપિયર. Once upon a time he said, the world is the stage. The world is the stage. We all are heroes. We all are heroes. We have to perform here different kind of role during our life. We have to perform here different kind of role during our life. And the person who can perform the role the best way with the adjustment, he or she is the best hero or the best heroine. And the God is the director. According to the direction of God, we have to perform here. શેક્સપિયરે એકવાર કીધું છે કે આ પૃથ્વી છે ને, પૃથ્વી એ રંગમંચ છે. હા, અને આપણે આપણી જિંદગી દરમિયાન અલગ અલગ પ્રકારના કિરદાર આપણે એનું પરફોર્મ કરવાના છે. અને જે વ્યક્તિ સારામાં સારી રીતે પરફોર્મ કરે એ વ્યક્તિ સારો હીરો, સારી હિરોઈન. હવે એ આપણે કયા કયા પરફોર્મન્સ આપણે આપણી લાઈફમાં કરવાના છે? સૌથી પહેલું બાલ્ય અવસ્થા, બીજું કિશોર અવસ્થા,
ત્રીજું તરુણ અવસ્થા, ચોથું યુવા અવસ્થા, પાંચમું જેને આપણે એમ કહીએ કુટુંબનો એક મોભી કમાનાર વ્યક્તિ, કુટુંબને લીડર, છઠ્ઠું આધેડ, નહીં બહુ જુવાન નહીં બહુ યંગ આધેડ, અને સાતમું વૃદ્ધાવસ્થા. આ 7 પ્રકારના રોલ આપણે આપણી જિંદગીમાં કરવાના છે. અને જે વ્યક્તિએ સારી રીતે સમજોતા સાથે એડજસ્ટમેન્ટ સાથે જેણે પરફોર્મ કર્યું તો તે વ્યક્તિ સારો હીરો અને સારી હિરોઈન કહેવાય. અને આ બધા રોલ કરાવનાર છે કોણ? only one and only one is God is the director. ભગવાન જે છે એ કોણ છે? ડાયરેક્ટર છે. તમારે તમારી જિંદગીમાં જો સફળ થવું હોય તો એક જ વસ્તુ આપણે જિંદગી એડજસ્ટમેન્ટ થી જીવવાની છે. આ લખી રાખજો. જિંદગીના આપણે છેલ્લા વર્ષોમાં હોઈએ, ગરડા હોઈએ ને ત્યારે બી એડજસ્ટમેન્ટ કરવું જ પડે. જો ન કરો તો દુખી થાય. I am going to give you the example of દાદી. હું તમને દાદીનું એક્ઝામ્પલ આપું. દાદી એટલે વૃદ્ધાવસ્થા તો ખરી જ. તમારા ઘરમાં તમારી મમ્મી છે બિચારી એવું કહે છે, તમારી મમ્મી જે છે એ બિચારી એવું કહે છે કે આખું અઠવાડિયું, આખો મહિનો અને આખું વર્ષ જે છે ને એ મારે કામ કર્યા જ કરવાનું, બસ રસોડામાં ને રસોડામાં જ મારે કામ કર્યા કરવાનું. તમારી મમ્મી, હા, તમારી મમ્મી એવું કહે કે મારે બી કઈ જીવ હોય કે નહીં, મારે બસ રસોડામાં ભરાઈ રહેવાનું કાયમ. એટલે મહિનામાં એકાદ બે વાર મમ્મી બાપુજીને એવું કહે છે, પાપાને એવું કહે છે કે આપણે આજે મારે ખાવાનું બનાવવું નથી, આજે રવિવાર છે, મારે આજે છુટ્ટી જોઈએ. હું પણ કઈ માણસ છું ને, મારે કામ કરીએ જ કરવાનું, બસ રસોડામાં ભરાઈ રહેવાનું, આજે મને પણ છુટ્ટી છે. એટલે પાપા એમ કહે છે કે ચલો લઈ જાઓ, ચલો બહાર જઈએ, આજે બધા ફેમિલી સાથે એન્જોય કરીએ, કોઈ વાંધો નહીં. એટલે પાપાએ તો મમ્મીને રજા આપી, પણ સાથે એવું કીધું પાપા એક કામ કર ને બાને પૂછી લઈએ, એક કામ કરને બાને પૂછી લઈએ. હવે બા 3 પ્રકારની આવે, અમારો ભાઈ બા કેટલા પ્રકારની આવે? 3 પ્રકારની બા. બાને જ્યારે પહેલા પ્રકારની બાને જ્યારે મમ્મીએ પૂછ્યું કે બા અમે આજે બહાર ખાવા જવાના છે, રવિવાર છે અને જરાક આનંદથી મારે બહાર ખાવા જવું છે, તમારે શું કરીએ બા? તો આ બા જે છે એને કીધું ને, દીકરા ચિંતા નહીં કરો, તમારે જવું હોય તો જાઓ, એક કામ કરજો, મારા માટે તમે જે ખાવ તે લેતા આવજો, અથવા તમને જે યોગ્ય લાગે તે મારા માટે લેતા આવજો, તમે જાઓ, મને કોઈ જાતનો વાંધો નથી, તમારે જવું હોય તો જાઓ, મને કોઈ વાંધો નથી, તમારું ફેમિલી તમે જાઓ, મને વાંધો નથી, તમે જાઓ. આ એક પ્રકારની બા. બીજા પ્રકારની બા, બીજા પ્રકારની બાને કીધું કે બા આજે અમે બહાર ખાવા જવાના છે, તમારું શું કરીએ? તો બાકી પછી બહાર ખાવા જવાના, તો કે હા તો બહુ સરસ. એમ કે એક કામ કરીને મને બી લેતી જા, તમે જે ખાશે તે હું ખાવા, તમે જો મંચુરિયન ખાય મંચુરિયન ખાવા, તમે જે ચીઝ ખાય, તમે જે કંઈ ખાય ને એ મને બી ખવડાવજો, હું બી તમારી સાથે આવવાની. એટલે આ બીજા પ્રકારની બા. પહેલા પ્રકારની બાએ એવું કીધું કે તમારે ખાવું હોય તો ખાઓ, મારા માટે લેતા આવજો. બીજી પ્રકારની બા એને કીધું કે તમે જાય સાથે મને બી લેતા જાઓ. વાહ. અને ત્રીજા પ્રકારની, આ છેલ્લા પ્રકારની જે બા છે, એ છેલ્લા પ્રકારની બાને પૂછ્યું તો કીધું તમારે જવું હોય તો જાઓ, મને કોઈ વાંધો નથી, પણ એક કામ કરતી જા. શું? તો કે મારા માટે રોટલો ને શાક બનાવતી જા. શું કીધું? મારા માટે રોટલો ને શાક બનાવતી જા, તમારે જવું હોય તો જાઓ. એટલે મમ્મીની આતામાંથી સટક, મમ્મીની આતામાંથી સટકલી. કેમ? એ ખાવું બનાવવાનું, બધા આવું બનાવવાનું, ન જવાનું, મારે તો જિંદગી જાવી, આખો બસ આખો બસ ન જવું રાદ. Now tell me, which kind of mother or which kind of grandmother is the happiest? The mother, the grandmother who said, okay, you want to go to out? Okay, for lunch today, sorry, dinner today? Okay, I will come with you. I will come with you, enjoy myself also with you. Okay, so કીધું હું પણ તમારી સાથે આવીશ ને હું પણ એન્જોય કરીશ. અને પહેલા પ્રકારની જે બા હતી એ પણ સુખી તો ખરા જ. કેમ સુખી? તો કે તમે જાઓ, વાંધો નહીં, મારા માટે લેતા આવજો. પણ સૌથી દુખી આ લલિતા બાબા. કેમ
સૌથી દુખી એને શું કર્યું? મારા માટે બનાવતા જાઓ. પતિ કહેવાય. એટલે પછી આતામાંથી સટકી. કેમ? એક માટે પણ ખાવાનું બનાવવાનું અને બીજા 4 માટે બનાવવાનું કરવા બદલ ન જવું. એમ મારા રાતના 8:30 9 તો થઈ જાય. જો હું ક્યારે ના હું ક્યારે રાહ દે વાર્તા પૂરી. That's all. Life is an લેસન જે છે એની અંદર હું જે કંઈ કહેવાનું લેસનમાં સમથિંગ ડિફરન્ટ છે. પણ ટાઇટલ જે છે આમાં ટાઇટલ પર વાત કરી, અલગ રીતે વાત કરી. લેસનમાં જે એડજસ્ટમેન્ટ છે તે આખો અલગ છે. લેસનની અંદર જ્યારે કોઈક દાદા દાદી જે છે એ પોતાની જેને આપણે જીવન સંગીની કહીએ, પોતાની અર્ધાંગીની કહીએ, એની સાથે 50 50 60 વર્ષ એ ગુજારે છે અને ઓલ ઓફ અ સડન અથવા તો ડ્યુ ટુ એજ, બરાબર, અ પર્સન who lives the earth, એ વ્યક્તિ કે જે પૃથ્વી છોડી જાય છે, મૃત્યુ પામે છે, ત્યાર પછી જે કોઈ એક વ્યક્તિ રહી જાય છે તે વ્યક્તિની શું પરિસ્થિતિ થાય છે અને એ પોતાની જાતને કઈ રીતના એડજસ્ટમેન્ટ કરે છે કે એડજસ્ટ કરે છે એની અહીંયા વાત કરેલી છે. જરૂરી નથી કે દરેક વ્યક્તિ પોતાનો જે કોઈક સાથી છે જતા રહે ત્યારબાદ હેપી હોય. મોટે ભાગે નથી હોતા. ઘરની અંદર તમે જોજો જે કોઈ દાદા દાદી નાના નાની હોય, બેમાંથી કોઈ એક જાય ને પછી જે બીજી વ્યક્તિ બચી છે ને ભાગ્યે જ 2-3 વર્ષ કાઢશે, વધારેમાં વધારે, અને ઇન બિટવીન એ પણ મૃત્યુ પામે છે. એનું કારણ છે ઘરમાં 5 જણ હોય ને, વહુ દીકરો અને 2 છોકરા, બધા જ હોય પોતે, પણ છતાં એને જેની સાથે જિંદગી ગુજારેલી છે એ નથી, એટલે એ પોતે એકલતા અનુભવે છે. Although there are 5 members in the family, he feels loneliness. ઘરમાં 5 જણ છે છતાં પોતે એકલતા અનુભવે છે, કારણ કે જેની સાથે એને જિંદગી સુધી જે બધું શેર કર્યું છે, દુઃખ દર્દ હસી ખુશી, અને તે હવે નથી, તો હવે એ કોને અને પોતાની જાતને કઈ રીતના એડજસ્ટ કરે છે એની વાત છે. અને કેટલીક વાર એવું થાય છે કે એ પોતાની જાતને સંભાળી ન શકે અને તેને કારણે જે સાયકોલોજી પ્રોબ્લેમ થાય છે, જે માનસિક સમતુલા જે છે એ કેટલીક વાર ગુમાવી દે છે. આવું કંઈક આ લેસનની અંદર આપેલું છે. અને આ જે લેસન છે એ લેસન કોઈક જેને આપણે એમ કહીએ ને કે કોમન પર્સન, કોમન રાઇટર નથી લખેલો. આ લેસન જે છે ગુલઝારે લખેલો છે. અને ગુલઝાર ઇઝ, આઈ થિંક ઇન માય નોલેજ, ઇઝ અ હસબન્ડ ઓફ રાખી, ધ ઓલ્ડ એક્ટ્રેસ રાખી જે છે એના પતિ છે. અને he was also musician, director, composer, producer, one of the most famous person in the film industry. ગુલઝાર જે છે એ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી જે લોકપ્રિય જેને આપણે કલાકાર કહીએ એમાંના એક કલાકાર તે આ ગુલઝાર. અને ગુલઝારે આ લેસન લખેલો છે અને એની અંદર નાના અને નાનીની વાત કરેલી છે. અને લેખકે જે લેસન સ્ટાર્ટ થાય છે સ્ટાર્ટિંગમાં જ પોતાની ભૂલ કબૂલી દેલી છે. યાદ રાખજો, એ વ્યક્તિ મહાન છે જે પોતાની ભૂલને કબૂલી લે છે, પણ દિલથી કબૂલવું જોઈએ, ફક્ત શોષા કરવા માટે નહીં. અને લેખકે અહીંયા પહેલે જ લાઈનમાં એવું કીધું છે, એ અમારી ભૂલ હતી કે અમે નાનાને નાનીની અંતિમ વિધિમાં નહીં લઈ ગયા, એ અમારી સૌથી મોટી ભૂલ હતી. એવું લેખકે સ્ટાર્ટિંગમાં પહેલી 2 જ લાઈનમાં કહી દીધું છે. અને એને પરિણામે નાના જે છે એ કઈ પરિસ્થિતિમાંથી ગુજરે છે અને એને શું જેને આપણે એમ કહીએ કેવા પ્રકારની જિંદગી જીવે છે, પોતાની જાતને કેવી રીતના એડજસ્ટ કરે છે, એ આ લેસનની અંદર આપેલું છે. જોઈએ હજુ આપણી પાસે 2 કે 3 મિનિટ છે. જુઓ, the adjustment, Gulzar. It was a mistake not to take Nana, our grandfather, to the funeral of our grandmother, our Nani. એ અમારી ભૂલ હતી કે
અમે અમારા ગ્રેન્ડફાધર યાદ રાખજો, અંગ્રેજીની અંદર ગ્રેન્ડફાધર જ કહેવાય. નાના હોય કે નાની હોય, દાદા હોય કે દાદી હોય, એને ગ્રેન્ડફાધર ને ગ્રેન્ડમધર જ કહેવાય. ઠીક છે. પછીથી ડેડ શબ્દ આવ્યો. ડેડ. એક વખત એક છોરો એની મમ્મીને કહે, મોમ મોમ what happened son? Dear son, what happened? Mom dad. समझने वाले को इशारा समझ कर समझो, समझना भी एक समझे जो ना समझे वो ना समझ ले. मॉम डैड मम्मी डैड विचार कर आ शब्द આપડા ડેડ સોરી ના આપણે પાપા પપ્પા બધી પાપા પર આવી ગયા. સારું છે કે પાપા બે વાર બોલે એટલે અડધું તો થાય. પાપા બે વાર તો અડધું થાય, અડધો પણ એક પાડી દીધો પહેલા પાપા એટલે અડધો થયો ને. આનું જે અડધો રાખેલો છે પછી તો પા ખાલી પા આઈ થિંક ઓકે.